વિદ્યાર્થી મિત્ર, આપણે ગયા વિડીયોમાં ઉદાહરણ 24 લગીને અભ્યાસ કર્યો હતો. આજે ઉદાહરણ નંબર 25. ઉદાહરણ નંબર 25માં લિમિટ x ટેન્ડ્સ ટુ 2 x ની 5 ઘાત ઓછા 32 છેદમાં x માઇનસ 2. તો અગાઉ આપણે જે દાખલા ગણેલા ઉદાહરણમાં તેમાં શું આપણે પહેલા છેદને ચેક કરતા હતા એ શૂન્ય થાય છે કે નહીં. તો અહીં હવે x ની જગ્યાએ x ટેન્ડ્સ ટુ 2 એટલે x ની કિંમત કેટલી મૂકવાની છે? 2. તો x ની કિંમત 2 મૂકીશું તો 2 ઓછા 2 0 થઈ જાય છે. 0 થાય મીન્સ શું અનિયત થઈ જાય છે. તો શું કરતા હતા આપણે? શું કરતા હતા? છેદ અને અંશના બંનેના અવયવ પાડતા હતા. પરંતુ મિત્ર અહીં x ની 5 ઘાત છે, x ની 5 ઘાત માઇનસ 32, તો એના અવયવ કેવી રીતે પાડવા? તો હવે શું? તો આપણી પાસે એક સૂત્ર આપણે જોયું હતું આગળ. તો સૂત્ર શું હતું? તો સૂત્ર હતું લિમિટ x ટેન્ડ્સ ટુ a x ની n ઘાત ઓછા a ની n ઘાત છેદમાં શું હતું? x માઇનસ a બરાબર શું લખતા હતા? n ઇન્ટુ a રેઝ ટુ n માઇનસ 1. આ સૂત્ર આપણી પાસે હતું. તો શું આમાં છે કે અહીં જુઓ x તો નીચે પણ x છે, અહીં કેટલા a તો નીચે પણ a હોવા જોઈએ, પણ અહીંયા 32 છે, 32 ની જગ્યાએ અહીં 2 છે. તો શું કરીશું? તો 2 ની કેટલી ઘાત હોય તો 32 થાય? તો 2 ની આપણે કેલ્ક્યુલેટર બોર્ડની પરીક્ષામાં એલાઉ છે એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા કરતા જવાનું 32 ક્યારે મળે છે? તો આપણે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 વખત કરીશું તો 32 મળે છે. તો શું લખીશું? તો આની જગ્યાએ એવું લખાશે તો લિમિટ x ટેન્ડ્સ ટુ 2. હવે x ની 5 ઘાત ઓછા હવે શું લખાશે? 2 ની 5 ઘાત. કેમ 2 ની 5 ઘાત? તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 5 વખત કરીશું તો આપણને શું મળે છે? 32. છેદમાં શું લખાશે? x માઇનસ 2. હવે જુઓ અહીં પણ x, અહીંયા પણ x, અહીં 2, અહીંયા પણ 2, એટલે કયા સૂત્રનો? આ સૂત્રનો ઉપયોગ થશે. આ સૂત્રનો ઉપયોગ પ્રમાણે આપણે શું લખી શકીએ? તો બરાબર શું લખાશે? n. તો n ક્યાં છે? તો n ઉપર છે. તો અહીં n બરાબર કેટલા છે? તો અહીં n બરાબર 5 ઇન્ટુ a ની જગ્યાએ હવે a ની જગ્યાએ અહીં શું છે? તો 2 આખાની શું છે? આખાની n માઇનસ 1. તો n કેટલા છે? 5 માઇનસ 1. તો બરાબર 5 કૌંસમાં 2, 5 માંથી 1 જાય તો 4, તો બરાબર 5 કૌંસમાં 2 ની 4 ઘાત એટલે કેટલા? 2 દુ 4 દુ 8 દુ 16. તો 16 ગુણ્યા 5 કરીએ તો 16 પંચે 80. મિત્રો આવા દાખલા તમને વિભાગ C માં 2 ગુણમાં પૂછાય છે આ સૂત્રનો ઉપયોગ કરીને. ચાલો ધ્યાનથી નોટમાં લખી કાઢો. ચાલો હવે ઉદાહરણ નંબર 26. ઉદાહરણ નંબર 26 શું આપ્યું છે? લિમિટ x ટેન્ડ્સ ટુ 3 એટલે કે લિમિટ x ટેન્ડ્સ ટુ 3 x ની 5 ઘાત ઓછા કેટલા છે? 243 છેદમાં x ની 3 ઘાત ઓછા 27 ની કિંમત મેળવો. તો સેમ મિત્ર આપણે અગાઉ દાખલો ગણેલો તે પ્રમાણે, પરંતુ ત્યાં શું હતું? ત્યાં છેદમાં તમને લખીને આપી દીધેલું હતું, ઘાત નહીં હતી. પરંતુ અહીંયા બંને તમે જુઓ તો ઉપર પણ ઘાતવાળું છે, નીચે પણ છે. તો શું કરીશું? ત્યારે તમારે જોવાના રહેશે ભાઈ કે આ 27 કોનો ઘન છે? તો આપણને ખબર છે 3 નો ઘન કેટલો થાય? 27. હવે 243 ક્યારે થાય? તો મિત્ર અહીં 243 એટલે 3 તમને અહીંયા જોજો અહીં તમને 27 એટલે 3 ની 3 ઘાત એટલે ખબર પડી ગઈ. તો મિત્ર શું કરવાનું? આપણે 3નો ગુણાકાર કરતા રહેવાનું. 243 ક્યારે મળે? તો 3 ની આપણે 5 ઘાત કરીશું તો શું મળશે? 243. એટલે એનો એક અવયવ તમને ખબર પડી જાય છે x માઇનસ 3 છે. તો શું કરીશું? તો x માઇનસ 3 વડે અંશ અને છેદને ગુણાકાર કરીશું. તો શું લખીએ? અંશ અને છેદને x માઇનસ 3 વડે ગુણતા. આ મિત્ર ખબર કેવી રીતે પડી કે x માઇનસ 3 વડે જ ગુણવાનું છે? કારણ કે આપણને ખબર છે કે ભાઈ અહીં કોણ? 27 એટલે 3 ની 3 ઘાત થાય છે. અહીં કેટલા? 243 એ 3 ની 5 ઘાત. એટલે મિત્ર હવે x માઇનસ 3 કેમ આના વડે? તો આપણી પાસે સૂત્ર શું હતું? આપણી પાસે અત્યારે સૂત્ર જોયું લિમિટ x ટેન્ડ્સ ટુ a બરાબર ઇન્ટુ શું હતું? x રેઝ ટુ n માઇનસ a રેઝ ટુ n છેદમાં x માઇનસ a બરાબર શું લખતા હતા? n ઇન્ટુ a રેઝ ટુ n માઇનસ 1. તો આપણને આ પ્રકારનું આપેલું છે, પરંતુ આપણી પાસે x માઇનસ a વાળું નથી. તો a ની જગ્યાએ આપણને ખબર પડી ગઈ કેટલા છે? અહીંયા 3 છે. એટલે શું લખાશે? x માઇનસ 3 વડે ઉપર નીચે ગુણીશું. તો હવે લખીએ છે તો અહીં લિમિટ
લિમિટ x ટેન્ડ્સ ટુ 3 હવે શું લખાશે x ની 5 ઘાત ઓછા 243 છેદમાં જોજો અંશ અને છેદમાં ગુણન છે તો હું છેદમાં ગુણું છું તો શું આવશે x - 3 લખાશે ગુણ્યા શું લખાશે હવે અંશમાં ગુણું છું તો x - 3 x ની 3 ઘાત -27 ફરી પાછો કેવી રીતે તો અંશ અને છેદમાં ગુણવાના છે તો આ આપણે અંશ એટલે ઉપર ગુણ્યા છેદ એટલે નીચે ગુણ્યા હવે આને ક્રમમાં ગોઠવી દીધા હવે આપણી પાસે સૂત્ર પ્રમાણે એને ગોઠવીએ તો શું લખાશે તો લિમિટ x ટેન્ડ્સ ટુ 3 હવે x ની 3 ઘાત ઓછા 243 એટલે કેટલી 3 ની 5 ઘાત છેદમાં x - 3 બરાબર આ સૂત્રનો આવી ગયું ને આ સૂત્ર પ્રમાણે ગુણ્યા હવે શું લખીશું ગુણ્યા x ની ઓછા 3 ઘાત છેદમાં x ની 3 ઘાત ઓછા 3 ની 3 ઘાત મિત્ર હવે જુઓ અહીં આ છેદમાં છે ને અંશમાં છે તો શું કરીશું અહીં ગુણાકારની જગ્યાએ ભાગાકાર કરશું એટલે જે છેદમાં છે તે અંશમાં આવી જશે ને જે અંશમાં છે તે છેદમાં આવી જશે તો શું લખીએ તો લિમિટ x ટેન્ડ્સ ટુ 3 બરાબર શું લખાશે તો કાઉન્સમાં x ની 3 ઘાત ઓછા 3 ની 5 ઘાત છેદમાં x - 3 હવે જોજો અહીં ગુણાકાર છે ગુણાકારનો ભાગાકાર કરું તો જે છેદમાં છે તે અંશમાં આવી જશે અને અંશમાં છે તે છેદમાં તો x ની 3 ઘાત ઓછા 3 ની 3 ઘાત છેદમાં x - 3 બરાબર હવે આગળ વધીએ તો શું થશે બરાબર હવે લિમિટ સેપરેટ આપી દઈએ તો શું લખાશે લિમિટ x ટેન્ડ્સ ટુ 3 x ની 3 ઘાત ઓછા 3 ની 5 ઘાત અહીં 5 ઘાત છે 5 ઘાત છેદમાં x - 3 ભાગ્યા લિમિટ x ટેન્ડ્સ ટુ 3 શું છે x ની 3 ઘાત ઓછા 3 ની 3 ઘાત છેદમાં હવે x ની 3 બરાબર હવે આ સૂત્રનો ઉપયોગ કરીને લખીએ તો શું લખાશે બોલો તો શું લખાશે n ની જગ્યાએ કેટલા છે 5 * a ની જગ્યાએ 3 શું લખાશે 5 ઓછા 1 બરાબર ભાગ્યા હવે અહીંયા શું લખાશે તો અહીં n બરાબર કેટલા છે 3 છે a બરાબર 3 ઓછા 1 તો બરાબર 5 કાઉન્સમાં હવે 3 5 ઓછા 1 4 ભાગ્યા 3 છેદમાં 3 ઇન્ટુ 3 માંથી 1 જાય તો કેટલા 3 ની 2 ઘાત બરાબર તો શું લખાશે તો અહીં 5 ગુણ્યા 3 ની 4 ઘાત બરાબર હવે ભાગાકાર છે એટલે આપણે છેદમાં લખી શકીએ ભાઈ અહીંયા 2 ઘાત ને આ 1 ઘાત ઇન્ટુ છે આધાર સરખાય એટલે ઘાતાંકોનો શું થાય સરવાળો તો શું થશે 3 ની 4 ઘાત 3 ની 3 ઘાત તો બરાબર 5 ગુણ્યા હવે અહીં જુઓ 3 ની 4 ઘાત 4 ઘાત ને 3 ની 3 ઘાત બંનેના આધાર સરખા છે બંને વચ્ચે ભાગાકાર છે તો આધારોને શું થાય છે બાદબાકી 4 ઓછા 3 એટલે કેટલી રહે 3 ની 1 ઘાત તો બરાબર 5 ગુણ્યા 3 5 તાળી કેટલા થાય 15 આ આપણો જવાબ ચાલો ધ્યાનથી ગણી કાઢો ચાલો મિત્રો હવે ઉદાહરણ નંબર 27 માં આપણને આપેલ શું છે કે લિમિટ x ટેન્ડ્સ ટુ -2 અહીં ભૂલ નહીં થવી જોઈએ -2 છે x ની 7 ઘાત વત્તા 128 છેદમાં x વત્તા 2 હવે વિદ્યાર્થી મિત્રો અહીં આપણી પાસે સૂત્ર છે તેમાં શું છે માઇનસ અહીંયા તમને શું આપેલું છે પ્લસ અહીંયા જુઓ 128 એટલે તરત જ ખ્યાલ આવી જવો જોઈએ ભાઈ નીચે છેદમાં શું આપ્યું છે તો 2 તો 2 ને કેલ્ક્યુલેટરની મદદથી ગુણાકાર કરતા રહેવાનું 128 ક્યારે મળે છે તો 2 ને આપણે 7 વખત કરીશું તો 128 આવશે તો હવે આગળ વધીએ તો લખાશે શું તો બરાબર લિમિટ x ટેન્ડ્સ ટુ -2 હવે અહીં ધ્યાનથી જોજો x ની 7 ઘાત હવે અહીં ઓછા લખું છું કેમ ઓછા લખ્યા કારણ કે સૂત્રમાં ઓછા છે પરંતુ રકમમાં ચેન્જ નહીં થવું જોઈએ અહીંયા વત્તા છે તો આપણે શું લખીશું અહીં આપણને ખબર છે 2 ની ભાઈ કેટલી ઘાત 7 ઘાત એટલે કેટલા થાય 128 થાય તો મિત્ર હવે શું લખીશું 2 ની જગ્યાએ -2 લખી દઈશું -2 લખીશું એટલે શું થશે -2 ની કેટલી ઘાત 7 ઘાત હવે 7 ઘાત કરશું એટલે જવાબ કેટલો આવશે -128 માઇનસ પ્લસ થઈ જશે ચિહ્નમાં સેજ પણ ફેરફાર થશે નહીં બરાબર એટલે જે રકમમાં હતું તે
કારણ કે અહીં કઈ સંખ્યા છે? એકી સંખ્યા. એકી સંખ્યા છે એટલે માઇનસનું ચિહ્ન રહેશે. છેદમાં x. હવે અહીંયા પણ જુઓ માઇનસ માઇનસ 2. જોજો માઇનસ માઇનસ શું થઈ જશે? ફરી પાછો પ્લસ થઈ જશે. તો બરાબર શું લખશું? બરાબર. હવે આપણી પાસે સૂત્ર ગોઠવાઈ ગયું. સૂત્ર પ્રમાણે તો શું લખાશે? લખાવો. તો n. n ની જગ્યાએ શું છે? 7 કૌંસમાં a. a ની જગ્યાએ -2 ને 7 ઓછા 1 એટલે n માઇનસ 1. n ની જગ્યાએ 7 છે. 7 ઓછા 1 બરાબર 7 ઓછા 2 આખાની કેટલી ઘાત? 6 ઘાત બરાબર 7 માઇનસ 2 ની 6 ઘાત એટલે કેટલા? તો 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64. 64. હવે મિત્ર 2 ની 6 અહીંયા માઇનસ કેમ નહીં આવ્યું? કારણ કે એની ઘાત કેવી છે? એની ઘાત તમારી બેકી સંખ્યા છે બરાબર, એટલે માઇનસ ચિહ્નને. હવે આનો ગુણાકાર કરીએ 7 ગુણ્યા 64 બરાબર કેટલા થશે? 7 ગુણ્યા 64 એટલે આપણા આવશે 448. કેલ્ક્યુલેટરની મદદથી ગુણાકાર કરી લેવાનો. ચાલો લખી કાઢો. ચાલો વિદ્યાર્થી મિત્ર, હવે ઉદાહરણ નંબર 28. મિત્રો ઉદાહરણ નંબર 28 અને 29 બંને સરખા છે, એટલે એક જ રીતના દાખલા છે. હું બેમાંથી કોઈ એક દાખલો ગણાવીશ ને એક તમારે જાતે હોમવર્કમાં કરવાનો રહેશે. ખાલી તમને ટ્રીક બતાવી દઈશ. તો ચાલો હવે ઉદાહરણ નંબર 28 જોઈએ. ઉદાહરણ નંબર 28 શું આપેલું છે કે લિમિટ h ટેન્ડ્સ ટુ 0 x વત્તા h આખાની કેટલી ઘાત છે? આખાની 5 ઘાત છે ઓછા x ની 5 ઘાત છેદમાં h. હવે વિદ્યાર્થી મિત્ર આવો દાખલો આવે તો ગણવાનો કેવી રીતે? કારણ કે આપણે તો પેલા સૂત્ર x⁻n - a⁻n છેદમાં x - a હતું, પરંતુ અહીં તો એક જ સંખ્યા છે, તો કરવું શું? તો જ્યારે આવા પ્રકારના દાખલા આવે ત્યારે મિત્ર જે કાઉન્સમાં આપેલું હોય તેના બરાબર ધારી લેવાનું. તો શું લખીએ? ધારો કે x વત્તા h બરાબર t. જરૂરી નથી કે મેં ટી લીધું એટલે તમારે પણ ટી લેવાનું જ. તમે કોઈ પણ એની જગ્યાએ લઈ શકો બરાબર, આલ્ફાબેટિકનો યુઝ કરીને. તો આગળ વધીએ તો માટે શું થશે? તો માટે જોજો શું લખાશે? તો હવે આગળ વધીએ તો h ની કિંમત શું મૂકવાની છે આપણે? h બરાબર જ્યારે, તો શું લખીએ? જ્યારે h ટેન્ડ્સ ટુ 0 હોય ત્યારે, h ટેન્ડ્સ ટુ 0 હોય ત્યારે t ટેન્ડ્સ ટુ શું થશે? તો t ટેન્ડ્સ ટુ, તો આની અંદર મિત્રો શું કરવાનું? તો h બરાબર શું મૂકી દેવાના? 0. તો h બરાબર 0 મૂકશું તો શું થશે? t ટેન્ડ્સ ટુ શું મળશે? t બરાબર આપણને x મળશે. કેમ? અહીં 0 મૂકશું તો બાકી શું રહ્યું? t બરાબર x. તો શું લખાશે? t ટેન્ડ્સ ટુ x બરાબર ને. તો હવે આગળ દાખલો ગણીએ તો શું લખાશે? તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0 બરાબર x વત્તા h આખાની 5 ઘાત ઓછા x ની 5 ઘાત છેદમાં h છે બરાબર. હવે શું લખવાના? h ટેન્ડ્સ ટુ 0 ની જગ્યાએ શું લખાશે? t ટેન્ડ્સ ટુ x. તો લખીએ લિમિટ t ટેન્ડ્સ ટુ x. હવે x વત્તા h ની જગ્યાએ શું ધારેલું છે આપણે? તો શું ધારેલું છે? t. તો શું લખવાનું? t ની 5 ઘાત માઇનસ x ની 5 ઘાત છેદમાં હવે h બરાબર શું લખાશે મિત્રો? તો h બરાબર શું લખાશે? માટે h બરાબર શું લખાશે? તો આની સાઈડ ચેન્જ કરીએ તો t માઇનસ x. ક્યાંથી લાવ્યા? તો ઉપરથી અહીંથી લાવ્યા. સાઈડ ચેન્જ કરી તો શું લખાશે અહીં? તો t માઇનસ x. જુઓ હવે આપણા સૂત્ર પ્રમાણે ગોઠવાઈ ગયું ને, x⁻n - a⁻n છેદમાં શું? x - a. તો હવે સેમ એ સૂત્રનો ઉપયોગ કરીને શું લખાશે? બરાબર લખીએ તો લખાવો. તો n, તો n ની જગ્યાએ કેટલા છે? 5 કૌંસમાં a. a ની જગ્યાએ x. હવે કિંમત 5 માઇનસ 1 તો શું થશે? 5 કૌંસ x, 5 માંથી 1 જાય તો કેટલા? 4. હવે x બરાબર, તો જવાબ શું આવ્યો મિત્ર? તો બરાબર શું લખાશે? 5x ની 4 ઘાત. આ આપણો જવાબ. બરાબર. ચાલો હવે ઉદાહરણ નંબર 29. ઉદાહરણ નંબર 29 માં શું આપેલ છે? ઉદાહરણ નંબર 29 માં લિમિટ x ટેન્ડ્સ ટુ 0 n વર્ગમૂળ
x વત્તા 1 ઓછા 1 છેદમાં x. હવે આ દાખલો આના જેવો જ છે વિદ્યાર્થી, પરંતુ અહીં ઘાત નથી આપી તો શું કરીએ? તો જુઓ અહીં તો લિમિટ x ટેન્સ ટુ 0. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે અહીં એવું લખીએ ઘનમૂળની અંદર 3, તો આપણે શું લખતા હતા? x ની 1/3 ઘાત. ચતુર્થ મૂળની અંદર x હોય તો શું લખતા હતા? x ની 1/4 ઘાત. તો સેમ અહીં કેટલા છે? કેટલી ઘાત છે? n ઘાત. તો n ઘાત હોય તો શું લખતા હતા? તો લખાશે x વત્તા 1 આખાની કેટલી ઘાત? 1/n. બરાબર? કેમ? અહીં n છે એટલા માટે. અહીં 3 હોતે તો શું લખતે? 1/3. અહીં 4 હોતે તો શું લખતે? 1/4. માઇનસ 1 ની ગમે તેટલી ઘાત હોય, જવાબ શું આવવાનો છે? 1 જ આવવાનો છે. તો 1 ની પણ 1/n લખી દઈએ છેદમાં x. હવે શું કરીશું? તો હવે તમારે સેમ આ દાખલાની રીતે કરવાનું છે. ધારો કે, તો હવે ધારવાના, શું ધારવાના? તો ધારો કે કોની જગ્યાએ બોલો? ધારો કે કોની જગ્યાએ ધારતા છે? કાઉન્સમાં હોય તે. તો x વત્તા 1 બરાબર તમારી ઈચ્છા પ્રમાણે ધારો. t ધારવું હોય તો t, કોઈએ m ધારવું હોય તો m, તો હું t લઉં છું. બરાબર? તો માટે શું થશે ભાઈ? હવે લિમિટ છે x ટેન્સ ટુ 0. x ટેન્સ ટુ 0 મૂકીએ તો શું આવશે? t બરાબર શું મળે છે આપણને? 1. કારણ કે આની કિંમત 0 છે. તો હવે t બરાબર શું મળ્યા? 1. તો શું લખવાના? તો જ્યારે x ટેન્સ ટુ 0 હોય ત્યારે શું આવશે? ત્યારે t ટેન્સ ટુ કેટલી આવશે? 1. બરાબર ને? તો હવે આગળ વધીએ તો શું લખાશે? બરાબર લિમિટ. હવે શું લખાશે? x ટેન્સ ટુ 0 ની જગ્યાએ t ટેન્સ ટુ 1. હવે અહીં લખીએ તો શું લખાશે ભાઈ? આની જગ્યાએ x પ્લસ 1 બરાબર t છે. તો t ની કેટલી? 1/n માઇનસ 1 ની 1/n છેદમાં. હવે x ની જગ્યાએ x માટે શું થશે? અહીં હવે x ની કિંમત શોધવી હોય તો શું લખાશે x ની જગ્યાએ? તો x બરાબર શું લખાશે? t માઇનસ 1. તો અહીં લખો t માઇનસ 1. હવે આપણી પાસે સૂત્ર છે, સૂત્રનો ઉપયોગ કરીએ તો બરાબર શું લખાશે? n. તો n ની ઘાત કેટલી છે? 1/n ઇન્ટુ a બરાબર કેટલા છે? 1 ઇન્ટુ 1/n માઇનસ 1. મિત્રો, હવે આગળ સાદુરૂપ આપવું હોય તો આપવાનું, નહીં તો અહીં આટલું કરી દો તો પણ માર્ક મળશે. બરાબર? હજુ સાદુરૂપ આપવું હોય તો 1/n ઇન્ટુ a. હવે શું થશે? આનો ક્રોસ ગુણાકાર દે 1 - n છેદમાં n. એટલે ચોપડીમાં જે જવાબ હોય તે આપણે લખવાનો. તો ચોપડીમાં મિત્ર હજુ સાદુરૂપ આપેલું છે, તો સાદુરૂપ આપીએ તો શું? હવે ભાઈ n ની આપણને ખબર છે કે ગમે તેટલી ઘાત હોય, n ની ગમે તેટલી ઘાત હોય તો જવાબ કેટલો આવે? 1 ની ગમે તેટલી ઘાત હોય, જવાબ કેટલો આવે? 1 જ આવે. તો 1/n ગુણ્યા 1. કેવી રીતે 1 લખ્યા ભાઈ? 1 ની ગમે તેટલી ઘાત લખીએ, જવાબ કેટલો આવવાનો છે? 1 જ આવવાનો છે. તો 1 બરાબર શું આવશે? 1/n. બરાબર? તો મિત્ર, આજે અહીં ઉદાહરણ પૂરા થાય છે. હવે કાલના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના દાખલા એટલે કે સેક્શન સી અને ડી ના દાખલા કરીશું. મિત્ર, જેણે પણ હજુ પણ દાખલા ગણ્યા નથી તેણે પહેલાં ઉદાહરણના દાખલા કમ્પ્લીટ કરી રહેવાના રહેશે, અને ત્યાર પછી કાલના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયના દાખલા ગણીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે તમારે ઘરથી HW ની અંદર આ દાખલા કરવાના રહેશે. આ દાખલા 2 ગુણના દાખલા છે. મિત્ર, આ દાખલા એટલે તમે લિમિટની કિંમત ડાયરેક્ટ મૂકશો એટલે જવાબ આવી જશે એ રીતના છે. ખૂબ જ સરળ છે. એટલે તમને હોમવર્કમાં આપેલા છે. મોટા ભાગના મારા વિદ્યાર્થી મિત્રોએ કે આગળનો જે હોમવર્ક છે તે મને વોટ્સઅપ કરીને સેન્ડ કરેલા. તો હું આશા રાખું છું કે આ પણ દાખલા તમે કરીને સેન્ડ કરશો. ચાલો, થેન્ક યુ.